ચાલો દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ ચામુંડા નાસ્તા હાઉસ એન્ડ લસ્સી સેન્ટર। તેના બ્રેડ પકોડા બહુ પ્રખ્યાત છે અને ફેમસ પણ છે। લોકેશનની વાત કરીએ તો આપણે કલીકુંજ સરોરા રણછોડરાયના મંદિર પાસે તેના પકોડા તમે જોઈ શકો છો। પકોડા એકદમ મસ્ત અને ટેસ્ટ બનાવવામાં આવે છે। પકોડાની ચટણી બનીને તૈયાર છે। જોડે જોડે પાલનનું પણ થોડું રાખે છે, તેથી ધંધામાં પણ પકોડા તમે જોઈ શકો છો। એકદમ મોટા ને બ્રેડ પણ અસલ વાપરવામાં આવે છે, ફ્રેશ જ વાપરવામાં આવે છે। પકોડાનું પેકિંગ બહુ મોટા પ્રમાણમાં હોય છે અને ત્યાં ગ્રાહક પણ પકોડા લેવા માટે ભીડ જામેલી જ રહે છે। તમે જોઈ શકો છો, લોકો નાસ્તો કરવા માટે પકોડા સાથે લીલા મરચાં અને ચટણી આપવામાં આવે છે। હાઈવે ઉપર જ છે। ચાનું પણ જોડે બનાવે છે। તમે જોઈ શકો છો, તેલ પણ અસલ ક્વોલિટીનું વાપરવામાં આવે છે। સ્વચ્છતાનું ધ્યાન રાખી અને કામ કરવામાં આવે છે। પકોડા બનાવવાનું અને તેમની લસણની ચટણી અને ગ્રીન ચટણી બહુ જ મસ્ત રહે છે। તમે જોઈ શકો છો કે પકોડા કેવી રીતે બનાવવામાં આવે છે। પકોડા એકદમ ટેસ્ટી બને છે અને તેમના માવાની વાત કરીએ તો એકદમ ફેમસ પકોડા હોય એ રીતે બનાવવામાં આવે છે। કહેવાય છે તો તેમના પકોડા અને ફેમસ જ છે। રણછોડરાયના મંદિર પાસે ફેમસ પકોડા। માવો જોઈ લો। પકોડાની સાઇઝ પણ મોટી જ રાખવામાં આવે છે અને જમ્બો બ્રેડ વાપરવામાં આવે છે। આપણો પકોડો બનીને તૈયાર થઈ ગયો છે, ખાલી કાપવાનો જ બાકી છે। તમે જોઈ લો, પકોડા કપાઈ પણ ગયા છે, હવે તરવાળમાં જ લગાવવામાં જ આવશે। આપણે એક પકોડાનો ઓર્ડર આપેલો છે। પકોડા બનીને તૈયાર થઈ ગયા છે। પકોડા બનાવવાનું પણ કામ મોટા પ્રમાણમાં ચાલુ છે, કારણ કે પેકિંગ અને ગ્રાહક પણ ચાલુ જ છે, તેથી પકોડાનું કામ બનાવવાનું પણ કામકાજ ચાલુ જ છે। પકોડા બનીને તૈયાર થઈ ગયા છે। હવે આપણા પકોડો આવે એટલી જ રાહ છે। પકોડાનો ટેસ્ટ કરીશું અને લીલા મરચાં અને પકોડો આપવામાં આવી ગયો છે। આપણો પકોડો ટેબલ ઉપર આવીને તૈયાર થઈ ગયો છે, બસ ખાવાનો જ બાકી છે અને આશીષભાઈ આપણા ટેસ્ટ કરશે કે પકોડો કેવો છે। ચટણી લઈ લીધી છે। ટેસ્ટ મસ્ત જ છે દોસ્તો। ચલો દોસ્તો, આપણે આવા નવા વિડીયો આગલા વિડીયોમાં જોતા રહેજો અને અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરતા રહેજો। ચલો મળીએ આગલા વિડીયોમાં।